नमस्कार विद्यार्थीओ, आप सौनું ફરીથી સ્વાગત છે આપણા ઓનલાઈન સેશનની અંદર। લાસ્ટ લેક્ચરની અંદર આપણે થોડા ચેપ્ટરનો અભ્યાસ કર્યો હતો। આજે કેમેસ્ટ્રી વિષયના પહેલા પ્રકરણ વિશે અભ્યાસ કરવાનો છે। ઓકે, કેમેસ્ટ્રી જે છે એટલે કે રસાયણ વિજ્ઞાન જે છે એમાં ધોરણ 9ના અભ્યાસક્રમમાં કુલ 4 પ્રકરણ આપવામાં આવ્યા છે, જેમાં પહેલું જે ચેપ્ટર છે એ છે આપણી આસપાસના દ્રવ્યો। मतलब अपनी आसपास में जेटला पण द्रव्य छे, द्रव्य शुं छे, द्रव्यनी अवस्था शुं छे, द्रव्य कया कया स्वरूपे जोवा मळे छे, द्रव्यनी अवस्था उपर शेनी शेनी असर थाय छे अने बाष्पीभवन शुं छे, एनो आ चेप्टरनी अंदर चर्चा मेळवानी छे। बीजो जे चेप्टर छे एनुं नाम छे अपनी आसपासना द्रव्यो शुद्ध छे, मतलब शुद्धता द्रव्यनी शुं छे एना विशे चर्चा करवानी छे, मिश्रण शुं छे एना विशे पण चर्चा करवानी छे। प्रकरण 2 नी अंदर प्रकरण 3 के जेनुं नाम छे परमाणुओ अने अणुओ, जे चेप्टर खूब अगत्यनुं छे, केमिस्ट्री माटे खूब अगत्यनुं कही शकाय एवुं प्रकरण 3 छे, के जेमां आपणे परमाणुओ विशे, एना स्वभाव विशे अने परमाणुओमांथी अणुओनुं निर्माण केवी रीते थाय छे एनी पर चर्चा करवाना छीए। त्यारबाद प्रकरण जे 4 छे एनुं नाम छे परमाणुनुं बंधारण, मतलब परमाणु केवी रीते आवेलो होय छे अथवा तो परमाणुनुं बंधारण केवुं होय छे, परमाणुमां क्या प्रकारना द्रव्यो जोवा मळे छे एनी चर्चा करवानी छे। तो स्टार्ट करीए केमिस्ट्री एटले के रसायण विज्ञानना प्रकरण नंबर 1 के जेनुं नाम छे आपणी आसपासमां द्रव्यो, आपणी आसपासमां द्रव्य। ओके, हवे विद्यार्थीओने एवो प्रश्न जरूर थशे के सर आ द्रव्य शुं छे, कारण के आपणी आसपासमां द्रव्य एमां आ शब्द शुं छे द्रव्य। तो समझिए द्रव्य विशे, द्रव्यने मेटर कहेवामां आवे छे, मेटर एटले के द्रव्य। शुं छे द्रव्य? तो द्रव्य एक एवो पदार्थ छे के जे अवकाश मा दळ धरावे अने जग्या रोके, मतलब एक एवो पदार्थ छे के जे दळ धरावे छे अने जग्या रोके छे। समझो आ मार्कर छे, तो आ मार्कर कंईक द्रव्यमान धरावतुं हशे। सपोज के 10 ग्राम, 15 ग्राम, 20 ग्राम एवं कंईक द्रव्यमान धरावता हशे। हवे आ मार्कर ने हूँ जो खीचामां मूकवामां आवे तो ते जग्या रोकशे। एवी रीते कोई पण पदार्थ के जे दळ धरावतो होय अने जग्या रोके तो तेने आपणे द्रव्य तरीके ओळखी शकीए। उदाहरण तरीके मार्करनी चर्चा करी, त्यारबाद पाणी जुओ, तो पाणी जे छे ए दळ धरावे छे, साथे साथे आपणे बोटलमां पाणी भरीए तो जेटला सुधी पाणी समाय एटलू ज पाणी भरी शकीए छीए, खूब वधारे पाणी भरी शकता नथी, कारण के पाणी जे छे ए जग्या पण रोके छे। इनकेस हवा एटले के एर, आपणी आसपास जे वातावरण छे आ वातावरणमां रहेली हवा जे छे एने पण आपणे द्रव्य कही शकीए छीए, कारण के हवाने दळ छे अने जग्या रोके छे। चलो जग्या रोके छे एनुं उदाहरण आपुं छुं, आपणे फुग्गामां हवा भरी शकीए छीए, कारण के जेम जेम हवा फुग्गामां भरीए તેમ તેમ ફુગ્ગાનું કદ જે છે એ વધે છે, તો એમ કહી શકાય કે ભાઈ હવા જે છે એ જગ્યા રોકે છે। હવે તમારે એવું ઉદાહરણ આપવું છે કે હવા દળ ધરાવે છે, તો એની માટે પણ એક ઉદાહરણ છે। તમારે શું કરવાનું, એક લાકડી લેવાની છે, પાતળી લાકડી, બરોબર છે, એમાં એક તરફ ફુગ્ગાને લગાડવાનો છે જે હવાથી ભરાયેલો હશે અને બીજી તરફ હવા ભરાયા વગરનો ફુગ્ગો લટકાવવાનો છે। બંને ફુગ્ગાને જો એક સરખા અંતરે બાંધીને જોવામાં આવે તો તમે જોશો કે જે હવા ભરાયેલો ફુગ્ગો છે એનું દ્રવ્યમાન વધારે છે, એટલે કે નીચે તરફ આવશે। આ પ્રવૃત્તિ ઉપરથી કહી શકાય કે હવા જે છે એ દળ ધરાવે છે। તો આપણી આસપાસ આવેલા મોટા ભાગના જે કંઈ પણ પદાર્થો છે દળ ધરાવે, જગ્યા રોકે, એટલે તે દ્રવ્ય છે। હવે અહીંયા આગળ કયા પદાર્થો દ્રવ્ય નથી,
ઉદાહરણ તરીકે લાગણીઓ છે એનું દ્રવ્ય ન હોઈ શકે. ઉદાહરણ તરીકે મને કોઈકના ઉપર ગુસ્સો આવે છે, તો ગુસ્સો એ દ્રવ્ય નથી, કારણ કે ગુસ્સાને કાંઈ દળ ન હોય અને ગુસ્સો કાંઈ જગ્યા રોકતો નથી. એમ દરેક લાગણીઓ છે ને, એ લાગણીઓ શું છે? તો કે લાગણીઓ દ્રવ્ય કહી શકાય નહીં. તો દ્રવ્ય એટલે શું? સિમ્પલ ડેફિનેશન છે કે અવકાશમાં દળ ધરાવે અને જગ્યા રોકે તેને આપણે દ્રવ્યના નામે ઓળખીએ છીએ. હવે જો સમજો, સુગંધ એટલે કે સુવાસ, અગરબત્તીની સુગંધ એ દ્રવ્ય છે, પણ માત્ર હું એમ કહું છું કે મને સુગંધ આવે છે તો એ દ્રવ્ય નથી. સમજો, આ બંને વાક્ય સમજો, બહુ અગત્યના છે. અગરબત્તીની સુગંધ એ દ્રવ્ય છે, બાકી મને સુગંધ આવે છે એમાં સુગંધ જે છે એ દ્રવ્ય નથી. કારણ કે અગરબત્તીની સુગંધની અંદર અગરબત્તીના અણુઓ હશે, અને અગરબત્તીના અણુઓ જે છે એ દળ પણ ધરાવતા હશે અને જગ્યા પણ રોકતા હશે. પણ માત્ર ને માત્ર સુગંધ આવવી, ધેટ મીન્સ સુગંધ એ મારો અહેસાસ છે, મારી લાગણી છે, મને અનુભવાતી વસ્તુ છે, તો એ કાંઈ દ્રવ્ય નથી. મતલબ જે સિમ્પલ ડેફિનેશન પ્રમાણે એવું યાદ રાખો, દળ ધરાવે જગ્યા રોકે એટલે તે દ્રવ્ય છે, દળ નથી જગ્યા રોકતા નથી તો દ્રવ્ય નથી. બરોબર છે? તો આપણે જોયું કે ભાઈ દ્રવ્ય કયા કયા છે અને દ્રવ્ય કયા કયા નથી. પછી આપણા જે તત્વચિંતકો છે, તત્વચિંતકો કે જે દ્રવ્ય વિશે ચર્ચા કરી રહ્યા હતા, એ તત્વચિંતકોના મત પ્રમાણે દુનિયાની અંદર માત્ર ને માત્ર 5 જ દ્રવ્ય આવેલા છે. મતલબ આ તત્વચિંતકો પ્રમાણે, એટલે કે આપણા જે પહેલાના ઋષિમુનિઓ હતા અને જે દ્રવ્ય વિશે ચર્ચા કરતા હતા, એના મત મુજબ દ્રવ્ય જે છે એ માત્ર ને માત્ર 5 જ આવેલા હોય છે. તો એના મત પ્રમાણે કયા કયા દ્રવ્ય છે? તો કે હવા, પાણી, અગ્નિ, આકાશ અને પૃથ્વી. હવા, પાણી, અગ્નિ, આકાશ અને પૃથ્વી. તત્વચિંતકો એવું પણ કહેતા હતા કે ભાઈ આપણું જે શરીર છે ને એ પંચમહાભૂતોથી બનેલું છે. પંચમહાભૂતો એટલે આ જ 5 તત્વ. મનુષ્યનું શરીર જે છે એ પણ આ 5 દ્રવ્યોનું બનેલું છે એવું માનતા હતા. પણ એવું નથી. દ્રવ્ય જે છે એ માત્ર આ 5 હોય એવું જ નથી. બીજો એક ખ્યાલ એવો પણ હતો કે અમુક જે તત્વચિંતકો હતા ને એ દ્રવ્યને સળંગ ગણતા હતા. ઉદાહરણ તરીકે લાકડું. તમે જોઈ શકો છો કે ભાઈ લાકડું જે છે એ લાકડું કેવું છે? સળંગ છે. લાકડાના ટુકડા કરીએ તો ટુકડા થાય, બાકી લાકડું કેવું છે? સળંગ છે. લોખંડનો પાઇપ કેવો છે? સળંગ છે. તો પહેલા એવું માનવામાં આવતું હતું કે દ્રવ્ય કેવું છે? સળંગ છે. ત્યારબાદ અમુક વૈજ્ઞાનિકો એવું કહેતા હતા કે ભાઈ દ્રવ્ય જે છે એ કણ સ્વરૂપે આવેલું છે. ઉદાહરણ તરીકે માટી અથવા તો રેતી. રેતી તમે જોઈ શકો છો કે રેતી કણ કણ સ્વરૂપે હોય છે. તો અમુક વૈજ્ઞાનિકો એવો કહેતા હતા, સોરી તત્વચિંતકો એવું કહેતા હતા કે ભાઈ દ્રવ્ય જે છે એ લાકડાની જેમ સળંગ છે, અને અમુક એવું કહેતા હતા કે ભાઈ દ્રવ્ય જે છે એ રેતી જેવું કણ સ્વરૂપે છે. ત્યારબાદ આધુનિક વૈજ્ઞાનિકે, એટલે કે આધુનિક વિજ્ઞાને એવું પુરવાર કર્યું કે બંને સાચા છો ભાઈ. લાકડાને જેમ સળંગ પણ આવેલા હોય, રેતીના જેમ કણ સ્વરૂપે પણ આવેલા હોય. એટલે કે કોઈ પણ દ્રવ્ય જે છે ને એ કણ સ્વરૂપે સળંગ આવેલું હોય છે એવી ચર્ચા કરી આધુનિક વિજ્ઞાને. કણ સ્વરૂપે પણ આવેલું હોય, સળંગ પણ હોય. સર એવું કેવી રીતે? જેમ આપણે એવું ભણ્યા હતા કે ભાઈ બધા કોષો ભેગા થઈને પેશી બનાવે, પેશી ભેગી થઈને અંગ બનાવે, અંગમાંથી શરીર બને. તો એવી જ રીતે આ દ્રવ્યની અંદર પણ કણ હોય, એ કણ એકબીજા સાથે જોડાય અને એક સળંગ પદાર્થની રચના કરે છે. એટલે કે કોઈ પણ દ્રવ્ય છે એ દ્રવ્ય કણ સ્વરૂપે જ હશે અને એકબીજા સાથે
પૂરતા પ્રમાણમાં આકર્ષણથી જોડાઈને સળંગ પદાર્થની રચના કરે છે. બરોબર છે, આ વાત થઈ તત્વચિંતકોની. પરંતુ હાલમાં યાદ રાખજો કે દ્રવ્ય જે છે, દ્રવ્ય એ બે જ સ્વરૂપે હોય છે, કાં તો કણ સ્વરૂપે અને કાં તો તરંગ સ્વરૂપે. હવે કણ સ્વરૂપે શું છે અને તરંગ સ્વરૂપે શું છે આ આપણા સિલેબસમાં નથી, પણ તમને જાણ હોવી જોઈએ. કણ સ્વરૂપે, રેતી કણ સ્વરૂપે છે જેને આપણે સ્પર્શ કરી શકીએ છીએ. તરંગ સ્વરૂપે, અવાજ જે છે એ તરંગ સ્વરૂપે હોય છે જેને આપણે સ્પર્શ નથી કરી શકતા. પ્રકાશ જે છે એ તરંગ સ્વરૂપે હોય છે જેનો આપણે અહેસાસ કરી શકીએ છીએ. એવી રીતે દ્રવ્ય જે છે આ આધુનિક વિજ્ઞાનનું સૂચન છે કે દ્રવ્ય જે છે કણ સ્વરૂપે આવેલું હોય અથવા તો તરંગ સ્વરૂપે આવેલું હોય, આ બેમાંથી એક સ્વરૂપે આવેલું હોય છે. તો આ વાત થઈ દ્રવ્યની. હવે આપણે ચર્ચા કરીએ કે ભાઈ દ્રવ્ય કેવી કેવી લાક્ષણિકતા ધરાવે છે. તો આપણે જોઈએ દ્રવ્યની લાક્ષણિકતા. હવે તમારા અભ્યાસક્રમમાં આ દ્રવ્યની લાક્ષણિકતાઓને પ્રવૃત્તિ સ્વરૂપે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તો આપણે પણ પ્રવૃત્તિ દ્વારા સમજીએ. ચલો, પહેલી પ્રવૃત્તિ છે એ એવી રીતે છે કે તમારે શું કરવાનું છે, તમારે એવું કરવાનું છે કે 100 ml પાણી લેવાનું છે. 100 ml, યાદ રાખજો, ml નો અર્થ થાય છે મિલીલીટર. ml નો અર્થ થાય છે મિલીલીટર. તો 100 ml પાણી લેવાનું છે એક બીકરની અંદર. અને આ 100 ml પાણીની અંદર કાં તો તમે 10 ગ્રામ ખાંડ ઉમેરો અથવા તો 10 ગ્રામ મીઠું ઉમેરો. કાં તો તમે 10 ગ્રામ ખાંડ ઉમેરો અથવા તો તમે મીઠું ઉમેરો. હવે જોજો, અહીંયા આગળ પાણી અને મીઠું, અત્યારથી જ હું તમને જણાવી દઉં છું કે પાણી છે ને અને મીઠું જે છે, ખાંડ જે છે, એ બધા જ ધ્રુવીય પદાર્થો છે. કેવા પદાર્થો છે? ધ્રુવીય પદાર્થો. સર, આ ધ્રુવીય પદાર્થો શું છે? બે ધ્રુવો ધરાવે છે, પહેલો એક ધન ધ્રુવ અને બીજો એક ઋણ ધ્રુવ. તો આને કહેવાય ધ્રુવીય પદાર્થો. માત્ર ધન જ હોય ને માત્ર ઋણ જ હોય ને એને કહેવાય અધ્રુવીય. તો ધ્રુવીય પદાર્થ સ્વરૂપે પાણી છે, ખાંડ પણ ધ્રુવીય છે, મીઠું પણ ધ્રુવીય છે. આથી ધ્રુવીય પદાર્થ ધ્રુવીય પદાર્થમાં ઓગળે, પરંતુ અધ્રુવીય પદાર્થ ધ્રુવીય પદાર્થમાં ઓગળતા નથી. સર, એવું કયું ઉદાહરણ છે કે જે અધ્રુવીય છે? તો આપણે લખીએ છીએ કે ભાઈ અધ્રુવીય પદાર્થ કયું છે, તો કે કેરોસીન, કાર્બનિક સંયોજન છે. પછી બીજું જે છે પેટ્રોલ, એ કાર્બનિક સંયોજન છે. તેલ જે છે આપણે રસોઈ માટે વાપરતા હોય તેલ, એ બધા કેવા દ્રવ્યો છે? અધ્રુવીય. મતલબ એમાં કાં તો ધન ધ્રુવ હોય કાં તો ઋણ ધ્રુવ હોય છે. તો અહીંયા આગળ આપણે ઉદાહરણ લીધું છે ધ્રુવીય દ્રાવકનું અને ધ્રુવીય દ્રાવ્યનું. તો પાછો પ્રશ્ન થાય કે સર આ દ્રાવક શું છે? જો, 3 શબ્દો સમજવાના છે તમારે. પહેલું છે દ્રાવક, બીજું જે છે એનું નામ છે દ્રાવ્ય, અને ત્રીજું જે છે એનું નામ છે દ્રાવણ. શબ્દો સમજજો. દ્રાવક, જે પદાર્થનું પ્રમાણ વધુ હોય, જે પદાર્થનું પ્રમાણ કેવું હોય છે, વધુ હોય, તો તેને આપણે દ્રાવક કહીએ છીએ. જે પદાર્થનું પ્રમાણ ઓછું હોય, જે પદાર્થનું પ્રમાણ ઓછું હોય, તેને આપણે દ્રાવ્ય કહીએ છીએ. તો દ્રાવણ કોને કહેવાય? બેમાં મીડિયમ હોય એને? નહીં. આ બંને પદાર્થ એટલે કે દ્રાવક અને દ્રાવ્ય, દ્રાવક અને દ્રાવ્ય બંને મિશ્ર થાય અને જે બનાવે એને કહેવાય દ્રાવણ. મતલબ દ્રાવણ એક પ્રકારનું શું છે? મિશ્રણ છે. કોનું મિશ્રણ છે? દ્રાવ્ય અને દ્રાવકનું. ચલો, આના વિશે બહુ ચર્ચા નથી કરતા કારણ કે પ્રકરણ 2 માં આના વિશે ડિટેલથી સમજવાનું છે. પરંતુ અહીંયા આગળ આપણે મિશ્રણ કરી રહ્યા છીએ
એટલા માટે તમને ખ્યાલ આવે, એટલા માટે જણાવું છું કે દ્રાવક શું છે, દ્રાવ્ય શું છે અને દ્રાવણ શું છે. જેનું પ્રમાણ વધુ હોય તેને કહેવાય દ્રાવક, જેનું પ્રમાણ ઓછું હોય તેને કહેવાય દ્રાવ્ય, અને બંને મિશ્ર થઈને જેનું નિર્માણ થાય તો તેને કહેવાય દ્રાવણ. અને એક બાબત પણ નોંધ લેજો કે દ્રાવક હંમેશા એક જ હોય છે, દ્રાવણ હંમેશા એક જ હોય છે, જ્યારે દ્રાવ્ય જે છે એ એકથી વધુ પણ હોઈ શકે છે, એક કે તેના કરતાં વધુ. ચલો સમજો, ઉદાહરણ તરીકે તમારે ગળ્યું પાણી બનાવવું છે, તો ગળ્યું પાણી બનાવવા માટે તમે પહેલાં સૌથી પહેલાં પાણી લેશો, એમાં સૌથી પહેલાં ખાંડ કે કોઈ પણ ગળ્યો પદાર્થ ઉમેરશો અને મિશ્રણ બનાવશો, તો જે ગળ્યું પાણી છે એ શું થશે, દ્રાવણ. ગળ્યું પાણી બનાવવા માટે તમે જે પાણી લીધું છે એ શું થઈ જશે, દ્રાવક. અને એમાં જે ગળ્યો પદાર્થ ઉમેર્યો છે એટલે કે ખાંડ કે કોઈ પણ સેકરીન, તો એ શું થઈ જશે, દ્રાવ્ય. તો જેમાં ઓગાળો છો એ થશે દ્રાવક, અને જેમાં ઓગળે છે એને કહેવાય દ્રાવ્ય. બરોબર છે, એટલું ક્લિયર છે. તો આ ઉદાહરણમાં જો ગળ્યા પાણીમાં એક જ દ્રાવ્ય છે, મીઠું કે સેકરીન. ઉદાહરણ તરીકે તમે ચા બનાવો છો, સમજો બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે, ચા બનાવો છો અથવા તો લીંબુ શરબત બનાવો છો, બંને ઉદાહરણ જોઈએ. ચા બનાવો છો તો ચાની અંદર પેલા પાણી હોય છે, પાણીનું પ્રમાણ વધુ હોય. હવે જો એમાંય પાછું બહુ અગત્યનું છે, આપણા ઘરે મહેમાન આવ્યા હોય, હવે મહેમાનની અંદર એક બહુ સારા એવા મહેમાન હોય કે જેને આપણે બહુ સારી રીતે સાચવતા હોય, તો આપણે શું કરીએ, ચા બનાવીએ ને એમાં દૂધનું પ્રમાણ વધારે રાખીએ, તો સારા મહેમાન આવશે ને તો દ્રાવક તરીકે કોણ હશે, દૂધ હશે, અને દ્રાવ્ય તરીકે શું હશે, પાણી, ખાંડ, ચાની ભૂકી, તો એ શું થઈ જશે, દ્રાવ્ય. તો ઉદાહરણમાં જો દ્રાવ્ય એક કરતાં વધી ગયા, પહેલા ઉદાહરણમાં ગળ્યા પાણીમાં દ્રાવ્ય એક જ હતું, ખાંડ કે ગળ્યો પદાર્થ, જ્યારે અહીંયા આગળ ચાની અંદર શું થઈ ગયું, તો કે પાણી, ખાંડ અને ચાની ભૂકી શું થઈ જશે, દ્રાવ્ય. તો દ્રાવ્ય એક કરતાં વધારે પણ હોઈ શકે, અને દ્રાવક હંમેશા કેવું હોય છે, એક જ હોય છે. તો આ જે ઉદાહરણ આપણે લીધું છે, આ ઉદાહરણની અંદર પાણી જે છે એ આપણી માટે શું થઈ જશે, દ્રાવક, અને ખાંડ જે છે એ આપણી માટે શું થઈ જશે, દ્રાવ્ય. તો પાણી જે છે એ થઈ ગયું દ્રાવક, ખાંડ જે છે એ થઈ ગયું દ્રાવ્ય. ઓકે, હવે આ બંનેને મિશ્ર કરો છો, તો મિશ્ર કરવાથી થાય કેવી રીતે, તો એ જોઈએ. તો આ બીકર છે, સમજો, ચલો આ એક બીકર છે. હા, બીકરમાં મેં પહેલાં 100 ml પાણી ભરેલું છે, તો મેં અહીંયા આગળ દર્શાવું છું કે ભાઈ આ 100 ml પાણી છે. તો આની અંદર જે રહેલું છે એ છે પાણી, 100 ml પાણી. હવે હું આ જે પાણી છે ને એને અંકિત કરી નાખું છું, અંકિત એટલે કે માર્કિંગ કરું છું કે ભાઈ અહીંયા આગળ 100 ml પાણી દેખાય છે, કાચનું બીકર છે એટલે હું એક લાઈન બનાવી નાખું છું કે ભાઈ અહીંયા સુધી 100 ml પાણી સમાય છે. હવે જ્યારે હું એની અંદર 10 g ખાંડના અણુઓ ઉમેરીશ, આ ખાંડના અણુઓ છે, 10 g ખાંડના અણુઓ. હવે આ ઉમેર્યા બાદ જો હું સપાટી જોઉં છું તો સપાટી જે છે એની એજ રહે છે, સપાટીમાં વધારો થતો નથી. આવું શા માટે થાય છે, આવું એટલા માટે થાય છે કારણ કે પાણીના અણુઓ જે છે ને, 100 ml પાણી, આ પાણીના અણુઓની વચ્ચે ખાંડના અણુઓ ગોઠવાઈ ગયા છે. જો કેવી રીતે, ઉદાહરણ તરીકે આ જે છે એ પાણી આવેલું છે, અહીંયા આગળ પણ બીજું પાણી આવેલું હોય, તો એમની વચ્ચે કોણ ગોઠવાઈ જાય છે, ખાંડના અણુઓ, જેના કારણે સપાટી જે છે એ વધતી નથી, મતલબ જગ્યામાં કોઈ ફેરફાર થતો નથી, કદમાં કોઈ ફેરફાર થતો નથી. જગ્યામાં ફેરફાર નથી થતો એનો અર્થ કદમાં ફેરફાર થતો નથી. તો દળમાં ફેરફાર થાય, હા ચોક્કસ થાય. હવે તમે એવું કરો કે ભાઈ એક બીકર લ્યો, એ બીકરનું દ્રવ્યમાન છે એને 0 સેટ કરી દો, હવે તેમાં 100 ml પાણી ભરો, 100 ml પાણી ભરશો એટલે આ બીકરનું દ્રવ્યમાન બતાવશે તમને 100 g. બરોબર છે, હવે તેમાં તમે 10 g ખાંડ ઉમેરો તો 10 g ખાંડ એટલે ટોટલ ગળ્યા પાણીનું દ્રવ્યમાન થશે 110 g. મતલબ દળમાં ફેરફાર થાય છે
પણ કદમાં કોઈ ફેરફાર થતો નથી। તો આના આધારે આપણને પહેલી દ્રવ્યમાનની લાક્ષણિકતા એવી જાણવા મળે કે દ્રવ્યના અણુઓ જે છે એમાં બીજા દ્રવ્યના અણુઓ ગોઠવાઈ શકે છે। જો ગોઠવાઈ શકતા હોય તો જ અહીંયા આગળ કદ વધે નહીં કે ઘટે નહીં, સમજો છો। તો આ પ્રવૃત્તિ પ્રમાણે એક લાક્ષણિકતા ફાઇનલ થઈ ગઈ કે ભાઈ દ્રવ્યના અણુઓ વચ્ચે જગ્યા હોય અને એ જગ્યામાં બીજા દ્રવ્યના અણુઓ ગોઠવાઈ શકે છે, બરોબર છે। તો આ એક પ્રવૃત્તિ છે। બીજી પ્રવૃત્તિ તમને એવી આપેલી છે કે તમારે ફરીથી 100 ml પાણી લેવાનું છે। તો 100 ml પાણી એટલે શું થઈ જશે તમારી માટે? દ્રાવક। 100 ml પાણી લેવાનું છે અને આ 100 ml પાણીની અંદર માત્ર ને માત્ર 10 g KMnO4 આ સંયોજનનું નામ યાદ રાખજો, આ આપણી માટે દ્રાવ્ય સ્વરૂપે વપરાય છે જેનું નામ છે પોટેશિયમ પર મેગ્નેટ। યાદ રાખજો, પોટેશિયમ પર મેગ્નેટ, પોટેશિયમ પર મેગ્નેટ કે જે ભૂરા રંગનું દ્રાવણ બનાવશે। ચલો હવે સમજો કે ભાઈ અહીંયા આગળ સેમ આવું જ થશે। કેવું થશે કે ભાઈ પાણીના અણુઓની વચ્ચે અહીંયા જે ખાંડના અણુઓ ગોઠવાયા છે એની બદલે હવે કોણ ગોઠવાશે? પોટેશિયમ પરમેગ્નેટના અણુઓ। અને જે પાણી પહેલા આપણને ગળ્યું લાગતું હતું હવે પાણીને આપણે જોઈએ તો પાણી આપણને કેવા રંગનું દેખાય છે? ભૂરા રંગનું જોવા મળે છે। હવે ભૂરા રંગનું દેખાય છે, હવે શું કરવાનું છે? આ જે દ્રાવણ બન્યું આ દ્રાવણમાંથી 10 g જથ્થો અલગ લેવાનો છે, મતલબ ભૂરા પાણીનો, એટલે કે પોટેશિયમ પોટેશિયમ પર મેગ્નેટ વાળું પાણી, પોટેશિયમ પર મેગ્નેટ વાળું પાણી લઈને બીજા 90 ml પાણીમાં ઉમેરવાનું છે। મતલબ અહીંયા આગળ આપણે 10 ml પાણી લઈએ છીએ અને ઈ 10 ml પાણી પોટેશિયમ પરમેગ્નેટ વાળું છે એને પાછું 90 ml પાણીમાં ઓગાળીએ તો પણ જે મિશ્રણ બનશે એ મિશ્રણનો રંગ જે છે એ રંગ કેવો જોવા મળશે? ભૂરો જ જોવા મળશે। હા, રંગની સાંદ્રતામાં ફેરફાર થશે। એ સર, આ રંગની સાંદ્રતા એટલે શું? જો પહેલા કેવું હતું, 100 ml પાણીમાં 10 g પોટેશિયમ પર મેગ્નેટ નાખો છો અને ભૂરો રંગ બને છે। હવે એ ભૂરા રંગનું 10 ml દ્રાવણ લઈને બીજા 90 ml પાણીમાં નાખો છો તો પહેલું દ્રાવણ અને બીજા દ્રાવણની અંદર પહેલા દ્રાવણમાં વધારે ઘાટો ભૂરો રંગ હશે, બીજા દ્રાવણમાં ઓછો ઘાટો ભૂરો રંગ હશે। હજી એક પ્રવૃત્તિ કરો કે પાછું આ નવું દ્રાવણ છે ને એમાંથી પાછું 10 ml પાછું પોટેશિયમ પરમેંગેનેટ વાળું પાણી લ્યો અને પાછું 90 g પાણીમાં ઉમેરો। જો આવું 2 વખત 3 વખત 4 વખત 5 6 10 15 ગમે તેટલી વખત કરો તો રંગ તમને ભૂરો મળશે મળશે ને મળશે, પણ ફેર ખાલી એટલો પડશે કે આ જે ભૂરો રંગ છે એ ભૂરા રંગની સાંદ્રતામાં શું થશે? ઘટાડો। પહેલા ઘાટો ભૂરો હશે, પછી આછો ભૂરો થશે, પછી એની કરતા આછો ભૂરો થશે, પછી એની કરતા આછો ભૂરો થશે। એનો મતલબ એવો કે દ્રવ્યના અણુઓ જે છે એમાં દ્રાવ્યના અણુઓમાં શું થાય છે? ઘટાડો થાય છે। તો દ્રાવ્યના અણુઓમાં ઘટાડો કેમ થાય છે? કારણ કે દ્રવ્ય જે છે દળ ધરાવે છે, એ દળ ઓછું થાય છે, આથી દ્રાવ્યના અણુઓ વચ્ચે ફેરફાર થાય છે। તો આ એક ફેર થયો। ફરીથી સમજાવું છું આ બીજી પ્રવૃત્તિમાં શું કરવાનું છે? એક બીકર લેવાનું છે, બીકરની અંદર 10 g પોટેશિયમ પરમેંગેનેટ નાખવાનું છે, મિશ્રણ ભૂરા રંગનું બનશે। બીજું બીકર લેવાનું છે, એમાં 90 ml પાણી રાખવાનું છે અને 10 ml આ જે દ્રાવણ છે એ દ્રાવણ એમાં નાખવાનું છે, ટોટલ 100 ml પાણી થઈ ગયું। હવે તમે જો કમ્પેરિઝન કરશો તો તમને ખ્યાલ આવશે કે પહેલાં ઘાટો ભૂરો હતો, પછી આછો ભૂરો થાય છે, પાછું એમાંથી 10 ml લઈને બીજા 90 ml ચોખ્ખા પાણીની અંદર નાખો તો પણ ભૂરો રંગ જોવા મળશે, પણ સાંદ્રતા ઘટતી જોવા મળશે। ચલો એની પછીની પ્રવૃત્તિ છે, એની પછીની પ્રવૃત્તિ કંઈક આવી રીતની છે કે ભાઈ એક વખત તમે એવું કરો કે ભાઈ 100 ml પાણી લેવામાં આવે અને એમાં તમે એવું કરો કે ભાઈ 10 g ખાંડ ઉમેરો અથવા તો પોટેશિયમ પરમેંગેનેટ ઉમેરો। સર આ કેમ પોટેશિયમ પરમેંગેનેટ લેવામાં આવે છે? કારણ કે પોટેશિયમ પરમેંગેનેટ છે ને એ રંગથી તમને અલગ દેખાય છે,
રંગથી તમને અલગ દેખાય છે. એટલા માટે જો રંગથી તમારે અલગ જોવું હોય તો પોટેશિયમ પરમેંગેનેટ ઉમેરો, અને તમારે ચાખવું હોય તો અખાંડ ઉમેરો, અને આમાંથી તમને દ્રાવણ બનશે. તો ચલો આનું નામ આપી દઈએ દ્રાવણ એક, બરોબર છે. અને માત્ર તમારે ટીપું નાખવાનું જ છે, દસ દસ ગ્રામ ખાંડ કે પોટેશિયમ પરમેંગેનેટ ઉમરથી ઉમેરી દેવાના છે, બરોબર છે. હવે શું કરવાનું છે, બીજું દ્રાવણ બનાવવા માટે પાછું તમારે એવું કરવાનું છે કે 100 ml પાણી લેવાનું છે અને એની અંદર 10 ગ્રામ ફરીથી મધ ઉમેરવાનું છે, અને એનું જે બનશે એ બનશે દ્રાવણ બે અથવા તો દ્રાવણ બી. તો પહેલા દ્રાવણ અને બીજા દ્રાવણમાં ફેર શું છે, પહેલા દ્રાવણમાં પણ દ્રાવક તરીકે પાણી છે, બીજા દ્રાવણમાં પણ દ્રાવક તરીકે પાણી જ છે. તો લખી લઈએ, આ શું છે દ્રાવક, આ શું છે દ્રાવક, જ્યારે ખાંડ કે પોટેશિયમ પરમેંગેનેટ શું છે દ્રાવ્ય, તો આ શું થઈ જશે દ્રાવ્ય. મતલબ બે દ્રાવણો છે, આ બે દ્રાવણોનું માપ પણ એક સરખું જ છે, પણ ફેર માત્ર ને માત્ર એટલો છે કે મધ જે છે એ આપણે બીજા દ્રાવણમાં દ્રાવ્ય તરીકે લીધું છે અને પહેલા દ્રાવણમાં દ્રાવ્ય તરીકે લીધું છે ખાંડ કે પોટેશિયમ પરમેંગેનેટ. હવે માત્ર ને માત્ર તમે ઉમેરી દો, અહીંયા કેવું હતું, આ બંને પ્રવૃત્તિમાં આપણે મિશ્રણ પણ કર્યું હતું, કાચના સળિયા વડે આપણે હલાવ્યું પણ હતું જેથી વધારે સરળતાથી મિશ્ર થઈ શકે. જ્યારે આ બંને પ્રવૃત્તિ છે ને એમાંથી થોડીક આ પ્રવૃત્તિ અલગ પડે છે. કેવી રીતે, આ બંને દ્રાવણોમાં માત્ર ઉમેરવાનું છે, હલાવવાનું નથી. હવે તમારે એ બંને દ્રાવણોને તમારા ઘરે એવી એવી જગ્યાએ મૂકવાના છે, એવા સ્થાને મૂકવાના છે કે જેમાં કાંઈ વાઇબ્રેશન કે ખલેલ ન પહોંચે. તો તમે 5-6 કલાક પછી જોશો ને તો પોટેશિયમ પરમેંગેનેટ વાળું કે ખાંડ વાળું જે દ્રાવણ છે એ આખું દ્રાવણ દ્રાવ્યથી ભરાઈ જશે, જ્યારે મધ વાળું દ્રાવણ છે એ આખા દ્રાવણથી ભરાતું નથી. કારણ કે આ બંનેમાં ફેર એટલો છે કે મધ જે છે એની ઘનતા વધુ છે. સમજો, મધ જે દ્રાવ્ય છે એની ઘનતા વધુ છે, જ્યારે પોટેશિયમ પરમેંગેનેટ જે છે એની ઘનતા ઓછી છે. એ સર આ પાછું નવું આવ્યું, ઘનતા એટલે શું, તો તમે સમજાવું છું, યાદ રાખજો. ઘનતા, ઘનતાનું સૂત્ર થાય છે દળના છેદમાં કદ. વ્યાખ્યા એવી થાય, એકમ કદ દીઠ પદાર્થના દ્રવ્યમાનને શું કહેવાય, પદાર્થની ઘનતા. તમને ખબર છે, તમે જો રમતા હોય ને બાળપણમાં તો તમે ટેનિસનો દડો હોય અને એક બાજુ ગાભાનો દડો હોય, સમજો એક બાજુ ટેનિસનો દડો છે અને ગાભાનો, અથવા તો એક સમજો કે એક બાજુ ટેનિસનો દડો છે ને એક બાજુ સીઝનનો દડો છે. આ બંને દડાના કદ સરખા છે, મતલબ એનો જે આકાર છે એની જે ત્રિજ્યા છે એ બંનેની સરખી છે, પણ દળમાં બંનેમાં ફેરફાર છે. ટેનિસનો દડો જે છે એટલી બધી દ્રવ્યમાન નહીં ધરાવતો હોય, જ્યારે સિઝનનો દડો છે વધારે દ્રવ્યમાન ધરાવતો હોય છે. તો એવું કહી શકાય કે ભાઈ સિઝનનો દડો છે એની ઘનતા વધુ છે અને જે ટેનિસનો દડો છે એની ઘનતા કેવી છે, ઓછી છે. એમાં આમ જો અહીંયા બંને દ્રાવણોના કદ તો સમાન જ લીધા છે પણ દળમાં ફેરફાર છે. તો એવું પણ કહી શકાય કે જેની ઘનતા ઓછી છે એ દ્રાવણ વધારે ઓગળશે, જેની ઘનતા વધુ છે એ દ્રાવણ ઓછું ઓગળશે. હજી એક પ્રવૃત્તિ તમને એવી આપી છે, તાપમાન સંદર્ભે આપી છે. તો એમાં શું કરવાનું છે, તો એમાં એવું કરવાનું છે કે બે બીકર લેવાના છે, સમાન કદના બે બીકરો લેવાના છે. ચલો આ એક બીકર લીધું છે, આ બીજું બીકર લીધું છે. હવે આ બીકરની અંદર તમારે 100 ml પાણી ભરવાનું છે. એ દર વખતે 100 ml પાણી જ લઈએ છીએ, દ્રાવક તરીકે આપણે ધ્રુવીય પદાર્થ સ્વરૂપે પાણી જ લીધું છે, સરળતાથી પાણી અવેલેબલ થાય છે એટલા માટે. તો 100 ml પાણી ભરી દીધું છે, પણ આ બંને પાણીની પણ લાક્ષણિકતા છે. જે પહેલું પાત્ર છે એ પાત્રમાં ગરમ પાણી ભરવામાં આવે છે અને જે બીજું પાત્ર છે એમાં ઠંડુ પાણી, ફ્રીઝરનું પાણી ભરવાનું છે, અને ઓલામાં ગેસ પર ઉકાળેલું પાણી ભરવાનું છે. હવે બંનેની અંદર આપણે 10 ગ્રામ KMA નો ફોર ઉમેરવાનો છે, બંનેની અંદર સમાન રીતે KMA નો ફોર ઉમેરવાનો છે. તો તમે જોશો કે ગરમ પાણી છે એ ગરમ પાણીમાં KMA નો ફોર છે એ સમાન રીતે આપમેળે મિશ્ર થઈ જશે, તમારે હલાવવાનું નથી, માત્ર માત્ર ઉમેરવાનું છે. જ્યારે બીજું જે પાત્ર છે જ્યાં આગળ તમે ઉમેરો છો એ જ ભાગમાં KMA નો ફોર જોવા મળશે. તો
આ પ્રવૃત્તિ ઉપરથી શું ખબર પડે? આ પ્રવૃત્તિ ઉપરથી એટલી ખબર પડે કે જ્યારે ગરમી વધારે છે, ગરમી શું દર્શાવે છે? ગરમી દર્શાવે છે તાપમાન. જે પદાર્થનું તાપમાન વધારે હશે તો તેમાં વધુ ઓગળશે, અને જેનું તાપમાન ઓછું હશે તેમાં ઓછું ઓગળશે. મતલબ તાપમાન વધશે તો અણુઓ વધારે જગ્યામાંથી છૂટા પડશે, જ્યારે તાપમાન ઠંડુ હશે તો અણુઓ વચ્ચેની જગ્યા કેવી હશે? ઓછી હશે. બરોબર છે? તો આ ચાર પ્રવૃત્તિ દ્વારા આપણે લાક્ષણિકતા સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સમજજો, ફરીથી બધી જ પ્રવૃત્તિનું રિપીટેશન કરું છું, કારણ કે આ પ્રવૃત્તિઓમાંથી સવાલ પણ તમને પૂછાઈ શકે છે. 100 ml પાણી લીધું છે, એમાં ખાંડ ઉમેરેલું છે. યાદ રાખજો, એના કદમાં કોઈ ફેરફાર થતો નથી, મતલબ જગ્યામાં કોઈ ફેરફાર થતો નથી. દળમાં ઓબ્વિયસ વાત છે, ફેરફાર થાય છે. આ પ્રવૃત્તિ ઉપરથી આપણને એટલી ખબર પડી કે ભાઈ દ્રવ્યના અણુઓ વચ્ચે જગ્યા હોય અને એમાં બીજા દ્રવ્યના અણુઓ સરળતાથી ગોઠવાઈ શકે. આ ઘટનાને પ્રસરણના નામે પણ ઓળખવામાં આવે છે. યાદ રાખજો, શેના નામે ઓળખવામાં આવે છે? પ્રસરણ. પ્રસરણ એટલે શું? એ સર, આ પ્રસરણ તો આપણે બાયોલોજીમાં પણ આવી ગયું. તો બાયોલોજીનું પ્રસરણ શું હતું? બાયોલોજીમાં પ્રસરણ એવું હતું કે જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણોમાં, જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણોમાં કોઈ પણ પદાર્થ જે છે એ વધુ પ્રમાણથી ઓછા પ્રમાણ તરફ ગતિ કરશે. જુદા જુદા પ્રમાણમાં દ્રાવણોમાં વધુ પ્રમાણથી ઓછા પ્રમાણ તરફ ગતિ કરે છે. તો એમાં આપણે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુની ચર્ચા કરી હતી. જ્યારે રસાયણ વિજ્ઞાનનું પ્રસરણ છે, તમને પૂછાય છે કે રસાયણ વિજ્ઞાનનું પ્રસરણ એટલે શું, તો તમારે એમ કહેવાનું કે દ્રવ્યના અણુઓ વચ્ચે બીજા દ્રવ્યના અણુઓ આપમેળે આંતરમિશ્ર થઈ શકે છે. દ્રવ્યના અણુઓની વચ્ચે બીજા દ્રવ્યના અણુઓ આપમેળે આંતરમિશ્ર થઈ શકે છે. આ ઘટનાને પ્રસરણ, રાસાયણિક પ્રસરણ કહેવામાં આવે છે. હવે જૈવ વૈજ્ઞાનિક પ્રસરણ એટલે શું? બે જુદા જુદા પ્રમાણ વચ્ચે વધુ પ્રમાણથી ઓછા પ્રમાણ તરફ આપમેળે ગતિ કરે છે, તો તેને આપણે જીવ વૈજ્ઞાનિક પ્રસરણ કહેવામાં આવે છે. તો પ્રસરણ બે પ્રકારે જોવા મળે, એક જીવ વિજ્ઞાનનું પ્રસરણ હોય અને એક રસાયણ વિજ્ઞાનનું પ્રસરણ હોય છે. તો આ પ્રવૃત્તિમાં આપણને પ્રસરણ દેખાય છે. બીજી પ્રવૃત્તિમાં આપણને એવું સમજાવે છે કે જેમ જેમ દ્રાવ્યનું પ્રમાણ ઘટે છે, દ્રાવ્યનું પ્રમાણ ઘટે છે એમ એમ એની સાંદ્રતા પણ ફેરફાર થાય છે, રંગમાં પણ ફેરફાર થાય છે. પહેલાં ઘાટું હતું, પછી આછું, પછી આછું, પછી આછું, આછું આછું થતું જાય છે. પછી એવી જ રીતે આપણે જોઈએ છીએ અહીંયા આગળ ત્રીજા ઉદાહરણની અંદર કે બે પદાર્થોની ઘનતામાં ફેરફાર હોય, દ્રાવ્યની ઘનતામાં ફેરફાર હોય તો પણ મિશ્ર જે છે એ અલગ અલગ રીતે થાય છે. અને ચોથી પ્રવૃત્તિ છે, એમાં આપણે તાપમાનની ચર્ચા કરી છે કે ભાઈ તાપમાનમાં ફેરફાર હોય તો પણ દ્રવ્યની જે અણુઓની ગોઠવવાની ક્ષમતા છે એમાં ફેરફાર થાય છે. થોડો સમય આપું છું, સ્ક્રીનશોટ લઈ લેજો, થોડું લખી લેજો, પછી આપણે આગળ જોઈએ. હવે આપણે એવી ચર્ચા કરવી છે કે ભાઈ દ્રવ્યના અણુઓ માટે કઈ કઈ લાક્ષણિકતાઓ આપણે જાણી. તો લાક્ષણિકતાઓનું લિસ્ટ બનાવીએ. લાક્ષણિકતાઓ, તો આ લાક્ષણિકતાઓમાં પહેલી લાક્ષણિકતા આપણે એવી જોઈ છે કે ભાઈ દ્રવ્ય જે છે એ દ્રવ્યના અણુઓ વચ્ચે જગ્યા હોય છે, જગ્યા હોય છે અને તેમાં બીજા દ્રવ્યના અણુ ગોઠવાઈ શકે છે. દ્રવ્યના અણુઓ વચ્ચે જગ્યા હોય છે એમાં બીજા દ્રવ્યના અણુઓ ગોઠવાઈ શકે છે. દ્રવ્યના અણુઓ અતિ સૂક્ષ્મ હોય છે. દ્રવ્યના અણુઓ અતિ સૂક્ષ્મ હોય છે અને તે દળ ધરાવે છે.
સર આ કઈ પ્રવૃત્તિ ઉપરથી જાણવા મળે? એટલે પોટેશિયમ પરમેંગનેટમાં બીજામાં ઉમેરતા હતા, સાંદ્રતા ઓછી થતી, એ જે પ્રવૃત્તિ છે એમાં આપણને ખબર પડે કે ભાઈ દ્રવ્યના અણુઓ કેવા હોય છે, અતિસૂક્ષ્મ હોય છે અને તે દળ પણ ધરાવતા હોય છે, બરાબર છે. હવે એક પ્રવૃત્તિ એવી જોઈએ કે જેમાં દર્શાવે છે કે ભાઈ દ્રવ્યના અણુઓ જે છે એ તાપમાન ધરાવે તો ફેરફાર થાય. એટલે કે જો સમજો, દ્રવ્યના અણુ સતત ઘૂમતા એટલે કે ગતિ ઉર્જા ધરાવતા હોય છે, તાપમાન વધતા ગતિ ઉર્જા વધે છે. હવે આ પ્રવૃત્તિ આપણે એક જોઈ, એક બાકી છે એ જોઈ લઈએ. આ પ્રવૃત્તિમાં આપણે એવું જોઈતું કે ઠંડુ પાણી જે છે એમાં મિશ્રણ ઓછું થાય છે, જ્યારે ગરમ પાણી જે છે એમાં મિશ્રણ વધારે થાય છે. તો આ જે ઠંડુ પાણી છે એની ગતિ ઉર્જા કેવી હોય છે? ઓછી હોય છે. અને ગરમ પાણી જે વધુ તાપમાન ધરાવે છે એની ગતિ ઉર્જા કેવી હોય છે? વધારે હોય છે. આની પણ એક પ્રવૃત્તિ છે જે આપણને અગરબત્તીમાં જોવા મળશે. અગરબત્તીમાં સર, અગરબત્તીમાં કેવી રીતે આપણે નવી નવી અગરબત્તી લાવીએ બજારમાંથી, પેકેટમાં હોય તોડીએ અને અગરબત્તીને આપણે સુવાસ લઈએ એટલે સુગંધ લઈએ, તો આપણે નાકની નજીક લાવવું પડે છે. પરંતુ આપણે જ્યારે દીવાબત્તી કરતા હોય કે ભાઈ ભગવાનને પૂજા કરતા હોઈએ ત્યારે આપણે અગરબત્તીને સળગાવીએ છીએ, અને સળગાવ્યા બાદ જ્યારે ધુમાયમાન અગરબત્તી કરીએ છીએ, ધુમાડો નીકળતો હોય ત્યારે, ત્યારે ગમે તેટલા દૂર હોઈએ છતાં આપણને અગરબત્તીની સુગંધ એટલે કે સોડમ, જો યાદ રાખજો ટેક્સ્ટબુકમાં શબ્દ વાપર્યો છે સોડમ, સોડમ એટલે સુગંધ, તો આપણને દૂરથી પણ એની સોડમ એટલે કે સુગંધ આવશે. પરંતુ જ્યારે અગરબત્તી સળગાવી ન હતી ત્યારે એ જ સુગંધ લેવી હોય તો આપણે દ્રવ્યને ક્યાં લઈ જવું પડે છે? નજીક લાવવું પડે છે નાકની. આ એક અગરબત્તીવાળું ઉદાહરણ હતું. તો આપણે લખીએ કે ભાઈ જો અગરબત્તીની જો ઠંડી હશે, અગરબત્તી ઠંડી એટલે સળગાવ્યા પહેલા ઠંડી હોય ત્યારે તાપમાન ઓછું હશે, આથી સુવાસ સુગંધ કે સોડમ લેવા માટે સુવાસ લેવા નજીક જવું પડે છે. પરંતુ જ્યારે તે ધુમાયમાન હોય છે, ધુમાયમાન એટલે કે અગરબત્તીમાંથી ધુમાડા નીકળતા હોય ત્યારે તાપમાન વધારે હોય છે, અને વધારે તાપમાન હોય છે ત્યારે સુવાસ એટલે કે સુગંધ દૂરથી પણ આવે છે. એટલા માટે જ આપણે જાણીએ છીએ કે આઈસ્ક્રીમ હોય ને, આઈસ્ક્રીમ એ આઈસ્ક્રીમની સુગંધ એટલી બધી આવે નહીં, ઠંડો પદાર્થ હોય ને એની સુગંધ ન આવે, ગરમ પદાર્થ હોય ને એની તરત સુગંધ આવે. મમ્મી રસોડામાં રસોઈ બનાવતા હોય ને તરત ખબર પડી જાય કે ભાઈ આજે આવી કંઈક ભોજન બનવાનું છે, કારણ કે ગરમ પદાર્થ હશે તો ગરમ પદાર્થનો પ્રસરણ વેગ, ગતિ ઉર્જા સૌથી વધારે હોય છે, જે ઝડપથી પ્રસરણ થઈ શકે છે. જ્યારે ઠંડો પદાર્થ જે છે એનું પ્રસરણ કેવું હોય છે? ધીમું હોય છે, બહુ ધીમે ધીમે પ્રસરણ પામે છે. આથી ઠંડા પદાર્થની સુગંધ લેવા માટે નાકની નજીક ઠેઠ લાવવું પડે છે, જ્યારે ગરમ પદાર્થ હોય એની સુગંધ દૂરથી પણ આવે છે. હવે એક પ્રવૃત્તિ એવી છે કે જેના દ્વારા આપણે દર્શાવવાનું છે કે દ્રવ્યના અણુઓ એકબીજાને આકર્ષે છે. દ્રવ્યના અણુઓ એકબીજાને આકર્ષે છે. ચલો, આ પ્રવૃત્તિ આપણે દર્શાવી છે કે ભાઈ દ્રવ્યના અણુઓ એકબીજાને કેવી રીતે આકર્ષતા હશે. તો એ પ્રવૃત્તિમાંથી આપણે એક એવું જોઈએ કે ભાઈ આપણે બધા ઈડુ બિશ્મી નૃત્ય છે
એ નૃત્ય જોયું હશે. તો એ નૃત્ય કેવી રીતે થાય છે? તો કે જે કાંઈ પણ નૃત્ય કરનાર જે વ્યક્તિઓ હોય છે એ એકબીજાના હાથ છે એ બીજા વ્યક્તિની પીઠ તરફ રાખીને એક સાથે હારબાળ સ્વરૂપે જોવા મળે છે અને એક સાથે તાલબદ્ધ રીતે નૃત્ય કરતા હોય છે. તો એ પરિસ્થિતિમાં જ્યારે ઇદુમિશ્મી નૃત્ય છે એ નૃત્ય કરનાર દરેક વ્યક્તિને જો આપણે અણુઓ સ્વરૂપે લઈ લઈએ તો દરેક અણુઓ બીજા અણુઓની સાથે કંઈક આકર્ષણ દર્શાવે છે, કારણ કે પીઠ તરફ હાથ હોય છે તો હાથ બંધાયેલા હોય છે. તો બધા જ જે નૃત્ય કરનારા છે એ એકબીજાની પાસે પાસે ગોઠવાય છે. એવું જ થાય છે કંઈક દ્રવ્યમાં. હવે દ્રવ્યનું ઉદાહરણ એમાં લેવું હોય તો એમાં એવી રીતે લઈ શકાય કે ભાઈ લોખંડની ખીલી લ્યો, લોખંડની ખીલી, ચોકનો ટુકડો લ્યો, ચોકનો ટુકડો અને રબરની પટ્ટી, રબરની પટ્ટી અથવા તો રબર લ્યો. ઓકે, હવે ત્રણેય જે દ્રવ્ય છે એ દ્રવ્યને વધારે બળ આપીને તોડવાનો, ખેંચવાનો પ્રયત્ન કરો તો તમે જોશો કે લોખંડની ખીલી છે ગમે તેટલું ખેંચો, ગમે તેટલું તોડવાનો પ્રયત્ન કરો, તૂટશે નહીં. જ્યારે ચોકનો ટુકડો છે એ તૂટી જ પણ જશે, ખેંચશો તો ખેંચાશે નહીં. જ્યારે રબરની પટ્ટી તમે ખેંચશો તો વધારે ખેંચાશે અને ખૂબ વધારે જો બળથી ખેંચવામાં આવે તો તૂટી પણ જશે. તો કહી શકાય કે ભાઈ અહીંયા આગળ લોખંડની ખીલીમાં આ બંને પદાર્થથી સૌથી વધુ આકર્ષણ ધરાવે છે લોખંડના અણુઓ, જ્યારે રબરના દ્રવ્યના અણુઓ જે છે એ એકબીજા સાથે ઓછું આકર્ષણ દર્શાવતા હોય છે. બીજી એક પ્રવૃત્તિ તમને આપી છે નળની. ઉદાહરણ તરીકે તમારા ઘરે નળ હોય તો નળને ખોલીને નીચે તમે હાથ રાખીને બંધ કરવાનો પ્રયત્ન કરો તો બંધ થઈ જશે, પણ તમે આંગળી રાખીને બંધ કરવાનો પ્રયત્ન કરશો તો બંધ ઝડપથી નહીં થાય અથવા તો ઓછા બળે બંધ થશે નહીં. કારણ કે દ્રવ્યના અણુઓ જે છે ને એકબીજા સાથે આકર્ષણ દર્શાવતા હોય ને, તો ગમે તેટલું તમે આંગળી રાખીને પ્રયત્ન કરશો તો તમારું આંગળીનું જે બળ જે છે એ એકબીજા સાથે દ્રવ્યના અણુઓના આકર્ષણના કારણે એ બળ પૂરતું હોતું નથી, એટલે આંગળીથી તમે રોકી શકો નહીં. અને આનું એક બીજું ઉદાહરણ તમને આપવું હોય તો તમે આવી રીતે આપી શકો કે તરવૈયાઓ હોય, તરવૈયા એટલે કે જે સ્વિમિંગ પુલની અંદર તરતા હોય છે, આ સ્વિમિંગ પુલની અંદર તરતા હોય છે તો તમે જોયું છે કે તેઓ હાથને પાછળ તરફ લઈ જાય છે અને પોતે ક્યાં આગળ આવે છે, આગળની તરફ. તો તમે ન્યૂટનની ગતિના નિયમ પ્રમાણે પણ કહી શકો કે ભાઈ હાથ પાછળ જાય છે પોતે આગળ આવે છે, પણ તમે તમે જુઓ તો પાણીના અણુઓ જે છે એ પાણીના અણુઓ બીજા અણુઓ સાથે આકર્ષણ દર્શાવે છે, આથી એકબીજા સાથે જોડાયેલા હોય છે એટલે તમે આગળ આવી શકો છો. તો તરવા માટે પણ દ્રવ્યના અણુઓ એકબીજાને આકર્ષે છે એટલા માટે તમે કરી શકો છો. હવે બીજું ઉદાહરણ તમે એમ કહી શકો કે ભાઈ તમારો હાથ છે એ તમારો હાથ આમ દ્રવ્યમાં ફેરવી શકો છો, મતલબ હવામાં ફેરવી શકો છો, પણ લાકડાની અંદર લાકડું વચ્ચે હોય તમે હાથ ફેરવી શકો સરળતાથી? ન ફેરવી શકો, કારણ કે હવાના અણુઓ જે છે એના વચ્ચે અણુઓનું આકર્ષણ કેવું હોય છે, ઓછું હોય છે, પણ લાકડાના અણુઓ જે છે એના વચ્ચેનું આકર્ષણ બળ કેવું હોય છે, વધારે હોય છે. તો આ ચાર લાક્ષણિકતા છે એ ચાર લાક્ષણિકતા દ્રવ્યોની છે. તો ફરીથી સ્ટાર્ટ કરીએ કે દ્રવ્ય શું છે? તો જે પદાર્થ દળ ધરાવે, અવકાશની અંદર જગ્યા રોકે એને કહેવામાં આવે છે દ્રવ્ય. અથવા સિમ્પલ કહી શકો કે જે પદાર્થ દળ ધરાવે અને જગ્યા રોકે તેને આપણે દ્રવ્ય તરીકે ઓળખી શકીએ છીએ. એમાં આપણી ફિલિંગ્સ જે છે, આપણી લાગણી જે છે, આપણી સંવેદનાઓ છે એ બધી જ દ્રવ્યમાં સમાવિષ્ટ નથી. જ્યારે બાકીના જે બધા પદાર્થો છે દળ અને જગ્યા રોકે, દળ અને કદ ધરાવે, તો તે બધા પદાર્થો દ્રવ્ય છે. દ્રવ્યની મુખ્યત્વે ચાર લાક્ષણિકતા છે. પહેલી લાક્ષણિકતા, દ્રવ્યના અણુઓ અતિ સૂક્ષ્મ હોય છે અને તે દળ ધરાવે છે, તમારે કોઈ પણ ક્રમમાં તમે યાદ રાખી શકો. બીજું જે છે એ દ્રવ્યના અણુઓ એકબીજાની વચ્ચે જગ્યા હોય છે, એટલે કે સ્થાન, ખાલી જગ્યા હોય છે, ખાલી સ્થાન હોય છે જેમાં બીજા દ્રવ્યના અણુઓ ગોઠવાઈ શકે છે, આ ઘટનાને આપણે પ્રસરણ કહીએ છીએ. તાપમાન વધે એમ પ્રસરણ વધે, તમને ખબર છે. તમે જોજો જ્યારે પણ લીંબુ શરબત બનાવતા હોય ને તમારા ઘરે, તો તમે જોયું હશે કે લીંબુ શરબતમાં બરફ તમને તરતા દેખાય છે. જો જે કેમેસ્ટ્રી રસાયણ વિજ્ઞાન જાણતા હોય છે ને એને શરબત બનાવવાનું કહો ને,
તો એ શરબત એવી જ રીતે બનાવશે કે શરબતની અંદર બરફ જે છે એ તરતા રહેતા હોય. હવે શરબત બે રીતે બનાવી શકાય, ઠંડુ પાણી લઈને એમાં ખાંડ ઓગાળી શકો અને સામાન્ય પાણી લઈને એમાં ખાંડ ઓગાળી શકો. પણ બંનેની અંદર જે દ્રવ્યની લાક્ષણિકતા ધારતા હોય છે એને ખ્યાલ હશે કે જે સામાન્ય ઠંડુ પાણી હોય ને એમાં ખાંડ જે છે ને ઠંડા પાણીની સરખામણીમાં વધુ ઝડપથી ઓગળે છે, એટલે શરબત જે છે એ ઝડપથી બને છે. જ્યારે ઠંડુ પાણી લ્યો અને એમાં ખાંડ ઓગળ, ખાંડ તો ઓગળવાની જ છે પણ એને ઓગળવા માટે વધુ સમય લાગે છે, કારણ કે અણુઓનું તાપમાન ઓછું તો દ્રવ્યની જે અણુઓની ગતિ ઊર્જા છે એ ઓછી છે, દ્રવ્યનું દ્રાવણ જે છે એ સરળતાથી બની શકતું નથી, બરોબર છે? એટલા માટે યાદ રાખજો, એટલા માટે જ આપણે રસોઈ બનાવીએ ત્યારે રસોઈ બનાવવા માટે આપણે ગરમ કરીએ છીએ. શું કામ ગરમ કરીએ છીએ? ગરમ કરશો કે અણુઓની ગતિ ઊર્જા વધશે, આથી બીજા અણુઓ સરળતાથી એમાં દ્રાવ્ય થઈ શકે છે. આથી આપણે કોઈ પણ ખોરાક જે છે એને બનાવવો હોય તો ગરમ ગરમ કરીએ છીએ, બરોબર છે? અને ત્રીજું છે, દ્રવ્યના અણુઓ સતત ઘૂમતા હોય છે આથી તે ગતિ ઉર્જા ધરાવે છે. તાપમાન વધે એમ ગતિ ઉર્જા વધે, તાપમાન ઘટે તો ગતિ ઉર્જા ઘટે. અને છેલ્લું છે, દ્રવ્યના અણુઓ એકબીજાને આકર્ષે છે, દ્રવ્યના અણુઓ એકબીજા સાથે આકર્ષણ બળ ધરાવે છે, બરોબર છે? તો અહીંયા સુધી રાખીએ આજના લેક્ચરની અંદર કયા ટોપિક છે, પહેલાં તો દ્રવ્ય શું છે અને દ્રવ્યની લાક્ષણિકતાઓ કઈ કઈ છે, ઉદાહરણ અને પ્રવૃત્તિઓ આપણે ચર્ચા કરી છે. નેક્સ્ટ લેક્ચરની અંદર જ્યારે ભેગા થઈશું ત્યારે આપણે આગળ અભ્યાસ કરીશું. આ સાથે લેક્ચર પૂરો કરીએ છીએ. અસ્તુ.